હેલો એન્ડ નમસ્કાર મિત્રો, હું છું અર્જુન Sinh.Technology ચેનલમાં તમારું સ્વાગત છે। તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક ટ્રીક બતાવવા માંગુ છું। એ કઈ રીતની છે એ તમે જોઈ શકો છો। એટલે શેની છે એ હું તમને જણાવી દઉં કે જે એલાઇટ મોશન એપ્લિકેશન આવે તે એપ્લિકેશનની વાત આજે આપણે કરવાના છીએ। અને તેમાં એક ઇફેક્ટ આવે છે જે ડબલ ડોટ આવે છે। એ ડબલ ડોટ કઈ રીતના આવે છે અને તમારે પણ ડબલ ડોટ લેવા હોય તો એને માટે શું કરવું, તો એનું સોલ્યુશન આજે આ વિડીયોમાં હું લઈને આવ્યો છું। તો મિત્રો, વિડીયો પૂરો જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો। આનાથી પણ વધારે નવા વિડીયો આપણી ચેનલમાં મૂકવામાં આવશે। અને મિત્રો, આ વિડીયો ઘણા બધા દોસ્તોના પ્રોબ્લેમના કારણે હું બનાવું છું, એટલે મિત્રો તમે પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આમાં પ્રોબ્લેમનું સોલ્યુશન કરવામાં આવે છે અને થઈ જાય છે। તો મિત્રો, જઈએ વિડીયો તરફ। ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અહીંયા એબાઉટમાં એક આ લિંકો આપેલી છે, તેમાંથી તમે જોઈન થઈ શકો છો મિત્રો। તો મિત્રો, આપણે જઈએ હવે એલાઇટ મોશન તરફ અને હું ઇફેક્ટ બતાવી દઉં તમને। તમારે પણ જરૂર હોય તો તમે પણ એ ઇફેક્ટને તમે ડાઉનલોડ કરી શકો છો અને તેનો પાસવર્ડ આ વિડીયોની અંદર તમને જોવા મળશે। તો મિત્રો, એટલો પાસવર્ડ તમે આ વિડીયોમાં જોઈ લેશો અને તેની બાદ તમને એ ઇફેક્ટ ડાઉનલોડ થઈ જશે, એની ગેરંટી મારી। હવે જઈએ એલાઇટ મોશન તરફ। તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ હું બતાવું છું સ્ટાર્ટ કરીને એ ડબલ ડોટ ઇફેક્ટ છે। આ તમે જોઈ શકો છો આ ડબલ ડોટ ઇફેક્ટ કઈ જગ્યાએ મૂકવામાં આવે છે એ પણ હું તમને બતાવી દઉં અને કઈ રીતનું કરવાનું છે એ પણ હું તમને બતાવી દઉં। તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે આ ડબલ ડોટ આ ટાઈપથી તમને શો થાય છે। આ ડબલ ડોટ મિત્રો, તમારે કોઈ પણ એલાઇટ મોશન હશે કે કોઈ પણ તમારું જે આપણે એલાઇટ મોશનની જે એપ્લિકેશન હશે જે પણ મોડલની, તેમાં તમને આ જે બધું છે ને એ તમને મળી જશે। પણ એમાં શું છે મિત્રો કે કોઈ પણ અડધા એલાઇટ મોશન એવા છે કે જેને સાઇન ઇન કર્યા વગર તમને એના સ્ટોરમાંથી કોઈ પણ વસ્તુ લેવા દેતું નથી। તો હવે એને માટે શું કરવું, તો એની માહિતી હું તમને આપી દઉં, કેમ કે મારે આ એલિમેન્ટ્સ આવે છે, એલિમેન્ટ્સના અંદર તમને વિવિધ ડબલ ડોટનું ઇફેક્ટ આવે જ છે। પણ મિત્રો, આ એક આવું ઓપ્શન સામે આવી જશે, એ ઓપ્શનનું સોલ્યુશન હવે કંઈ આવતું નથી અને આમાંથી કોઈ એલાઇટ મોશન કંપની કયાનું કોઈ સોલ્યુશન કાઢતી નથી। એટલે માટે આપણે એક અલગ રસ્તો કાઢ્યો છે અને એ અલગ રસ્તો છે એ હું તમને બતાવી દઉં। આ વિડીયોની નીચે તમને લિંક મળશે, એ લિંકમાં તમે આ વિડીયોમાં પાસવર્ડ તમને શો થશે, એ પાસવર્ડમાં જોઈને તમે એ ઝીપ ફાઇલને અનઝીપ કરી દો, અથવા તો સામો પાસવર્ડ એક આવી જશે તે નાખી દેવાનો। તેની બાદ આ કેન્સલ પર હું ક્લિક કરું છું અને મિત્રો એક XML અથવા આને જો પ્રોજેક્ટ હોય જે ફાઇલનો, એ ફાઇલનો પ્રોજેક્ટ જ હું તમને આપું છું। તો મિત્રો, તમારે શું કરવાનું છે, તો હવે એ પ્રોજેક્ટને ઓપન કરવાનો છે અને ઓપન કરીને તમારે એ પ્રોજેક્ટને હું કઈ રીતના કરવાનું છે એ બતાવી દઉં। તો મિત્રો, એક આ પ્રકારની લિંક હશે ડિસ્ક્રિપ્શનમાં, તે લિંકને તમે ટચ કરશો તો તેની બાદ ઓપનનું ઓપ્શન આવશે અને ઓપનનું ઓપ્શન આવે એટલે તેમાંથી તમને વિવિધ એપ્લિકેશનો જોવા મળશે। પણ તેમાં મિત્રો એલાઇટ મોશન જોવા મળે તો તમે એલાઇટ મોશન પર તમે ક્લિક કરી દો। તેની બાદ મિત્રો, તમારે એ ના જોવા મળે તો હું ક્રોમ પર ક્લિક કરું છું, શું થાય છે આગળ જોઈએ આપણે। તો મિત્રો, એ કોઈ ક્રોમમાં આ રીતનું ડાઉનલોડ થઈ જાય તો તમે આ 3 ડોટ આવે એ 3 ડોટમાં જઈને તમે શેર કરીને તમે એલાઇટ મોશન એપ્લિકેશન આવે એ એલાઇટ મોશન એપ્લિકેશન પર તમે ક્લિક કરી દેશો એટલે ઓટોમેટિક એ પ્રોજેક્ટ તમારે અંદર ઇમ્પોર્ટ થઈ જશે। હવે મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમને પણ હું એક અલગ માહિતી તમને આપતો રહીશ। તો મળશું નવા વિડીયોમાં।